નમસ્તે મિત્રો, ગીતાસ કિચન બ્લોગ્સમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને મોઢામાં ઓગળી જાય એવો દૂધીનો હલવો। સૌથી પહેલા દૂધીને મેં અહીંયા લઈ લીધી છે। તો દૂધી આપણે કેવી પસંદ કરવાની છે એ તમે જોઈ શકો છો। એકદમ નાની અને પાતળી દૂધી મેં લીધી છે, એકદમ કૂણી લેવાની છે। એના છોતરા આપણે જે છિલકા છે તે કાઢી નાખીશું। છિલકા કાઢી અને એને ધોઈ નાખવાની છે। આ તમે જોઈ શકો છો, એ દબે નહીં એવી દૂધી લેવાની છે અને પછી એને નાની છીણી જે આવે છે એની અંદર છીણી નાખવાની છે, કેમ કે પીસ એકદમ નાના પડે। અહીંયા મેં દૂધીને છીણી લીધી છે। જો આપ જોઈ શકો છો, દૂધીને મેં છીણી લીધી છે। હવે તેમાં જે પાણી નીકળ્યું છે એ પાણી આપણે છલનીથી કાઢી નાખીશું। જે મેં ચાળણી લીધી છે મોટી, અને એની અંદર હું પાણી કાઢું છું। આપ જોઈ શકો છો, દૂધીનું પાણી છે એ મેં નિતારી નાખ્યું છે અને આ રીતની કોરી કરી લેવાની છે। હવે એક બાજુ ગેસ પર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું। તેમાં 2 ચમચી ઘી નાખીશું અને તેની અંદર ડ્રાયફ્રૂટ પહેલા આપણે શેકી લઈશું। ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટ થોડા તળી લેવાના છે। મેં અહીંયા કાજુ અને બદામને તળી લીધા છે, થોડા સાતળી લેવાના છે મીન્સ કે। ડ્રાયફ્રૂટ સતળાઈને રેડી થઈ ગયા છે। હવે આપણે જે દૂધીનું છીણ બનાવ્યું હતું એ નાખીશું। દૂધી એકદમ નરમ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું। એને દાજી ના જાય એટલા માટે એને ફેરવ્યા જ કરવાની છે થોડી વાર, પછી તેને ઢાંકણાથી ઢાંકી દઈશું। હવે દૂધીને આપણે ઢાંકણથી ઢાંકી લઈશું। હવે દૂધી ચડીને રેડી થઈ ગઈ છે। તેની અંદર મેં 700 ગ્રામ જેટલું દૂધ નાખ્યું છે અને 2 પેકેટ દૂધ પાવડર નાખ્યો છે। પછી તેને હલાવી લેવાનું છે। હવે તેની અંદર કાજુ બદામ જે ડ્રાયફ્રૂટ કર્યા હતા રસ એ નાખી દઈશું। 1 બાઉલ જેટલું કોપરું નાખ્યું છે। પછી તેને આપણે ફેરવી લઈશું। દૂધીનું બધું જ પાણી બાળી દેવાનું છે। દૂધી ચોટે નહીં તેના માટે આપણે ફેરવ્યા જ કરવાની છે થોડી વાર, અને પછી તે બધું જ ચડી જાય એટલે તેની અંદર આપણે ખાંડ ઉમેરી દેવાની છે। હવે આપણો આ દૂધીનો હલવો બનીને રેડી થઈ ગયો છે। તમે વિડીયોમાં જોઈ શકો છો। તમારે જો કલર નાખવો હોય તો તમે નાખી શકો છો। મેં અહીંયા કલર નથી ઉમેર્યો, એકદમ કલર વગરનો હલવો બનાવ્યો છે। એકદમ ટેસ્ટી અને મોંમાં ઓગળી જાય એવો મેં આ હલવો બનાવીને રેડી કરી લીધો છે। આવી જ સ્વાદિષ્ટ અને સરળ ગુજરાતી રેસિપીઝ માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।